હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં। માર્કેટ કરતાં સસ્તો અને ટેસ્ટી અને તમને લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય તેવો પરફેક્ટ માપ સાથે એકદમ ટેસ્ટી સાનો મસાલો ઘરે બનાવીશું। 40 ગ્રામ લવિંગ, 50 ગ્રામ એલચી, 40 ગ્રામ મરી, 20 ગ્રામ તજ, એક જાયફળ, 100 ગ્રામ સૂંઠ। જાયફળને હવે આપણે ખાવણીમાં ખાંડી લઈશું, નાના ટુકડા કરવાના છે। હવે એક કઢાઈ લઈશું, તેમાં 50 ગ્રામ એલચી, 40 ગ્રામ લવિંગ, 20 ગ્રામ તજ, 40 ગ્રામ મરી, એક જાયફળ। ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે જેથી કરીને આપણા મસાલા બળી ન જાય। હવે બરાબર ખડા મસાલાને આપણે હલાવી લઈશું। હવે આપણા ખડા મસાલા બધા શેકાઈ ગયા છે તો આપણે એક પ્લેટમાં લઈ લઈશું। હવે આપણે 5 મિનિટ માટે ઠરવા રાખી દઈશું। હવે આપણી 5 મિનિટ થઈ ગઈ છે તો તેને પીસવા માટે આપણે મિક્સર જારમાં લઈ લઈશું। હવે આપણા મસાલાનો પાવડર થઈ ગયો છે તો આપણે તેમાં 100 ગ્રામ સૂંઠ નાખીશું। ફરી આપણે ક્રશ કરીશું, એક સરખા મસાલા થઈ જાય તો હવે આપણે જોઈ લઈએ, એક સરખા મસાલા થઈ ગયા છે તો હવે આપણે હવાલાથી બધો મસાલો સાળી લઈશું। મસાલાને સાળ્યા બાદ જો આ રીતે કરકરું રહે તો ફરીવાર આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું। હવે આપણો ચાનો મસાલો તૈયાર છે તો તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। આવજો, જય શ્રી કૃષ્ણ।